હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ। આજે હું તમારી સાથે શેર કરીશ મુંબઈની સ્પેશિયલ રગડા પેટીસની રેસિપી, જેને બનાવવી ખૂબ જ આસાન છે અને એકદમ ઝડપથી બની જાય છે। સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી હોય છે। જો તમે પરફેક્ટ રગડા પેટીસ બનાવવા ઈચ્છતા હોવ તો આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોશો। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ એકદમ ચટપટી અને ટેસ્ટી રગડા પેટીસની રેસિપી। પણ શરૂ કરતા પહેલા જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। સૌપ્રથમ આપણે અહીં એક પેનમાં 3 થી 4 ટેબલસ્પૂન તેલ એડ કરીશું। તેલ ગરમ થાય ત્યારબાદ 1 ટેબલસ્પૂન રાઈ એડ કરીશું। ત્યારબાદ 1 ટેબલસ્પૂન જેટલું જીરું એડ કરીશું। સૂકું મરચું, લીમડાના પાન અને લવિંગ એડ કરીશું। ત્યારબાદ તેમાં પિંચ જેટલી હિંગ એડ કરી તેમાં સમારેલ મરચું એડ કરીશું। મેં અહીં 250 વટાણાને 4 થી 5 કલાક પલાળીને બાફીને લીધેલ છે, સાથે 500 બટેકાને પણ બાફીને લીધેલ છે, તે આપણે અહીં એડ કરીશું। ત્યારબાદ 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું। સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું। ત્યારબાદ મરચું પાવડર એડ કરીશું। 1 ટેબલસ્પૂન હળદર એડ કરીશું। 1 ટેબલસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું। આ બધા મસાલાઓ વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું। ત્યારબાદ 2 લીંબુનો રસ એડ કરીશું। 3 થી 4 ટેબલસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું। આ બધું જ વ્યવસ્થિત મિક્સ કરી લઈશું। ત્યારબાદ આપણે પેટીસ બનાવવાનું શરૂ કરીએ। તેના માટે મેં અહીં 200 ગ્રામ બટેકા બાફી તેમાં મીઠું અને મરચું ઉમેરી પેટીસ તૈયાર કરેલ છે। પેટીસને બંને તરફથી ક્રિસ્પી કરી લઈશું। ત્યારબાદ રગડાને વધુ ટેસ્ટી બનાવવા તેમાં ઝીણી સમારેલ ડુંગળી, લસણની ચટણી, ખજૂરની ચટણી, ઝીણી સેવ અને કોથમીર વડે ગાર્નિશ કરીશું। તો તૈયાર છે મુંબઈનું ફેમસ સ્ટ્રીટ ફૂડ રગડા પેટીસ। તો છે ને બનાવવું ખૂબ જ આસાન। જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરશો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો તમને આ રેસીપી કેવી લાગી। થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો। બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે।